હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એક એવી ભાજીના મુઠિયા બનાવશું ને કે જેનો ઉપયોગ આપણે કરીએ ને તો વર્ષો જૂની કબજિયાત દૂર થાય છે. અને આ ભાજી શરીરમાં કેલ્શિયમનું પ્રમાણ ખૂબ જ વધારે છે, જેથી હાડકાં પણ મજબૂત બને છે. વળી આ ભાજીના મુઠિયા બનાવીએ એટલે ઘરમાં સૌને ભાવવાના જ. આજે મેં અહીં 250 ગ્રામ લુણીની ભાજી લીધી છે. ઉનાળા અને ચોમાસામાં મળતી લુણીની ભાજી સ્વાદમાં થોડી ખટાશ પડતી હોય છે, પણ તેમાં વિટામિન, આયર્ન, કેલ્શિયમ અને પ્રોટીન પુષ્કળ માત્રામાં હોય છે, જેથી તે હાડકાં મજબૂત કરે છે અને વર્ષો જૂની કબજિયાત પણ મટાડે છે. વળી તેમાં ઓમેગા 3 હોય છે, જેથી કેન્સરથી પણ આપણો બચાવ થાય છે. આ ભાજીને વીણવી થોડી અઘરી છે, પણ આ રીતે તેને એક પછી એક ડાળી લઈ તેમાંથી મેઇન ડાળી દૂર કરી નાની નાની કૂણી ડાળી પાન સહિત જ વીણી લેવાની છે. આ રીતે થોડો સમય લાગશે, પણ ધીમે ધીમે બધી જ ભાજી વીણાઈ જાય છે. ભાજી વીણાઈ જાય એટલે તેને એક પહોળા બાઉલમાં કાઢી લઈશું. હવે તેમાં ભાજી ડૂબી જાય તેટલું પાણી ઉમેરવાનું છે. ત્યાર પછી હાથથી જ આ રીતે ભાજીને પાણીથી બરાબર ધોઈ અને સાફ કરી લેવાની છે, જેથી તેમાં ચીપકેલ માટી કે કચરો હોય ને તો તે દૂર થઈ જાય. ત્યાર પછી હાથ વડે ભાજી નિતારી અને ચાળણીમાં ઉમેરી દઈશું, જેથી બધી જ ભાજીમાંથી પાણી નીતરી જાય અને કોરી પણ થઈ જાય. હવે ભાજી બધી જ કોરી થઈ ગઈ છે, તો તેને કટિંગ બોર્ડ પર લઈ લેવાની છે. લુણીની ભાજી છે ને તે નોર્મલ બીજી ભાજીની જેમ વીણાતી પણ નથી અને કટ પણ નથી થતી, માટે થોડી ભાજીને આ રીતે ચોપર સ્ટેન્ડ પર લઈ અને ચપ્પુ વડે ચોપ કરતા જઈશું, જેથી એકદમ નાના નાના ટુકડામાં કટ થઈ જાય. ધીમે ધીમે આ રીતે બધી જ ભાજી સમારી લીધી છે. તો આ મુઠિયા બનાવવા માટે 1 વાટકી ઘઉંનો કરકરો લોટ લેશું, અડધી વાટકી બાજરીનો લોટ લઈશું, અડધી વાટકી બેસન લેશું અને અડધી વાટકી જુવારનો લોટ લેવાનો છે. તેની સાથે 2 ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ લેવાની, સાથે 1 ચમચી કસૂરી મેથી પણ લેવાની છે અને થોડી સમારેલી કોથમીર લઈશું. હવે એક પોળા વાસણમાં પહેલાં ઘઉંનો લોટ ઉમેરશું, તેની સાથે બાજરાનો લોટ પણ ઉમેરી દઈશું. હવે જુવારનો લોટ ઉમેરશું અને બેસન પણ ઉમેરી દઈશું. હવે તેમાં સમારેલી કોથમીર ઉમેરી દેવાની છે, સાથે આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરશું. કસૂરી મેથીને આ રીતે હાથમાં લઈ અને મસળી અને ઉમેરવાની, જેથી તેની ફ્લેવર ઉભરી અને બહાર આવે. ત્યાર પછી સમારેલી લુણીની ભાજી આ બધા જ લોટમાં ઉમેરી દેવાની છે. સમારેલી ભાજીમાં થોડી ડાળખી દેખાય છે, પણ તે ભાજી જેટલી સોફ્ટ અને ગુણોથી ભરપૂર હોય છે. હવે મસાલામાં 1 ચમચી મીઠું ઉમેરશું, 5 ચમચી બેકિંગ સોડા ઉમેરશું, પોણી ચમચી ધાણાજીરું પાવડર ઉમેરવાનું છે, અડધી ચમચી હળદર પાવડર ઉમેરશું, 1 ચમચી લાલ મરચું પાવડર પણ ઉમેરવાનું છે, સાથે 5 ચમચી હિંગ પણ ઉમેરશું અને છેલ્લે 1 ચમચી તેલ ઉમેરી દઈશું. હવે બધું જ આ રીતે હાથેથી જ મિક્સ કરશું, જેથી લુણીની ભાજીમાં લોટ, મસાલા બધું એકદમ સરસ મિક્સ થઈ જાય. હવે મુઠિયા એકદમ રૂ જેવા પોચા બનાવવા માટે આપણે દહીંનો ઉપયોગ કરશું. લોટ અને ભાજીના મિશ્રણમાં દહીં ઉમેરતા જઈશું અને લોટ બાંધતો જવાનો છે. અહીં આ લોટ બાંધવામાં દહીં ઉમેરવાનું કોઈ માપ નથી, પરંતુ જ્યાં સુધી તેમાંથી લોટ બંધાય અને આપણે મુઠિયા વાળી શકીએ તેટલું દહીં ઉમેરતું જવાનું છે. અહીં મેં ટોટલ 1 નાની વાટકી જેટલું દહીં ઉમેર્યું છે, જેથી હાથેથી મુઠિયા વાળી શકાય તેવો લોટ બંધાઈ ગયો છે. તો આ રીતે થોડો લોટ હાથમાં લઈ મુઠિયા વાળતા જવાના છે. અહીં 1 મુઠિયું વળી અને તૈયાર થઈ ગયું છે, એટલે સ્ટીમરની કાણાવાળી ડીશમાં 1 ડ્રોપ તેલ ઉમેરી લગાવી લઈશું અને તેના પર બનાવેલા મુઠિયા ગોઠવી દેવાના છે, જેથી તે બફાયા પછી ડીશમાં ચીપકી ના જાય. આ જ રીતે એક પછી એક બધા જ મુઠિયા બનાવતા જવાના છે અને ડીશમાં ગોઠવતા જવાના. હવે બધા જ મુઠિયા બની ગયા છે, તો ગેસની લો ફ્લેમ પર સ્ટીમરમાં સ્ટેન્ડ રાખી અને પાણી ઉમેરશું. ત્યાર પછી મુઠિયાની ટ્રેને તેમાં વ્યવસ્થિત ગોઠવી દેવાની. હવે સ્ટીમરનું ઢાંકણ ઢાંકી દઈશું અને ગેસની ફ્લેમ લોમાંથી મીડિયમ કરી આશરે 20 મિનિટ સુધી મુઠિયાને બફાવા દેવાના છે. અંદાજે 20 મિનિટ પછી મુઠિયા બફાવાની ખૂબ જ સરસ સુગંધ આવવા લાગી છે. તો સ્ટીમરનું ઢાંકણ ખોલી મેં મુઠિયાને ચેક કર્યા. ચપ્પુ વડે ચેક કરતાં મુઠિયા અંદર સુધી બફાઈ ગયા છે અને ચપ્પુ એકદમ ક્લીન બહાર આવે છે. તો હવે ગેસની ફ્લેમ તુરંત જ બંધ કરી દેવાની અને મુઠિયાની આ ડીશ બહાર કાઢી લઈશું. ત્યાર પછી આ બધા જ મુઠિયાને 8 થી 10 મિનિટ ઠંડા થવા રાખી દેવાના છે, જેથી તેના એકદમ સરસ ટુકડા થાય. હવે મુઠિયા ઠંડા થઈ ગયા છે, તો તેના ચપ્પુ વડે આ રીતે ગોળ ગોળ ટુકડા કરી લેવાના છે. અને આ મુઠિયા ઠંડા થઈ ગયા છે એટલે આટલા સરસ ગોળ ગોળ ટુકડા પણ થશે. જો મુઠિયા ગરમ ગરમ હોય અને ટુકડા કરો ને તો મુઠિયાના ટુકડા થવાને બદલે તે મેશ થઈ જાય છે. હવે બધા જ મુઠિયાના ટુકડા થઈ ગયા છે, તો આ મુઠિયાને વઘારવાના છે, જેના માટે ગેસની લો ફ્લેમ પર એક પેનમાં 5 ચમચી તેલ ગરમ કરવા માટે રાખીશું.
મુઠિયા હોય ને એટલે વઘાર માટે તેલ વધારે જ જોઈએ. તેલ ગરમ થઈ જાય ને એટલે તેમાં અડધી ચમચી રાઈ ઉમેરવાની છે, સાથે અડધી ચમચી જીરું ઉમેરશું, 1 સૂકું લાલ મરચું ઉમેરવાનું, 1 તમાલપત્ર ઉમેરવાનું અને મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. સાથે થોડી હિંગ પણ ઉમેરશું. હવે રાઈ જીરું ફૂટી અને ઉપર આવવા લાગે ને એટલે તેમાં છેલ્લે 1 ચમચી સફેદ તલ ઉમેરશું. તલ ઉમેરતા તુરંત જ ફૂટી અને ઉપર આવવા લાગે છે તો એક વખત વઘારને હલાવી મિક્સ કરશું અને તેમાં મુઠિયાના ટુકડા ઉમેરી દેવાના છે. મુઠિયાના બધા ટુકડા ઉમેરાઈ જાય એટલે તેમાં 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું, સ્વાદ પ્રમાણે થોડું મીઠું ઉમેરશું, 1 ચમચી ખાંડ ઉમેરી દેવાની છે અને છેલ્લે અડધા લીંબુનો રસ ઉમેરવાનો. બધો જ મસાલો ઉમેરાઈ ગયો છે તો હવે હળવે હાથે બધું મિક્સ કરતા જઈ અને સાતળશું, જેથી મુઠિયાના કટકા તૂટે પણ નહીં અને બધો જ વઘાર અને મસાલો એકદમ સરસ મુઠિયા સાથે ભળી જાય. 2 મિનિટ આ રીતે મુઠિયાને સાતળ્યા પછી મુઠિયા પીરસવા માટે એકદમ તૈયાર છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી ગરમા ગરમ જ પીરસશું. લૂણીની ભાજીના સ્વાદિષ્ટ મુઠિયા ચા સાથે, દહીં સાથે, ગ્રીન ચટણી કે સોસ ગમે તે સાથે પીરસી શકાય છે અને કાંઈ પણ ના હોય ને તો એમ જ ખાઈએ ને તો પણ એટલા સ્વાદિષ્ટ લાગે છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે સિઝનમાં લૂણીની ભાજી મળે છે તો એક વખત આ લૂણીની ભાજીના સ્વાદિષ્ટ મુઠિયા જરૂરથી બનાવજો અને સ્વાદે કેવા લાગ્યા ને તે કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. ફરી આવી જ એક ઉપયોગી રેસીપી સાથે મળશું. ત્યાં સુધી આવજો.